स्वागत है विद्यार्थी मित्रों आप सौनु माँ आशापुरा एज्युकेशनल विडियो में जेमा हूँ मेघना वर्गा में आज आप लईने आया छे धोरण 12 में आंकड़ाशास्त्र विषय में प्रकरण 4 सामायिक श्रेणी जेमा गया विडियो में आप थीअरिकल पोर्शन की बात करेली थी थीअरी भण्या था सामायिक श्रेणी में तो आज थीअरी ज्यांथी आप अटकावी थी त्यांथी आप आग करवाना छे। गया विडियो में आप सामायिक श्रेणी घटकों की चर्चा कर रहा था जेमा वलण बीजू चक्रिय वधघट तीजू मौसमी वधघट अने चौथु एनु यादच्छिक वधघट अथवा तो यादच्छिक घटक जेने आपणे अनियमित घटक तरीके पण ओळखावी शकीए। तो आपणे त्रण जेटला घटकोनी चर्चा आपणे करी गया था। हवे आजे जे आपणे बाकी राख्युं हतुं चौथा घटक त्यांथी शरूआत करीए। तो चौथा घटकमां एनी विस्तृत चर्चामां एने शुं कहेवामां आवे छे तो सामायिक श्रेणीनी चल राशि वाई टी तमारू वलण मौसमी वलण चक्रिय घटक आ बधानी असर दूर करता जे घटक वधे छे एने तमे शुं कहो छो यादच्छिक अथवा तो अनियमित घटक तरीके ओळखाय। तमारू जे सामायिक श्रेणी छे जेने आपणे वाई टी तरीके ओळखीए छे आ वाई टीमांथी तमारू जे ते घटक होय एटले के वाई टीमांथी तमे मौसमी वधघट ने मौसमी वलण ने वलण जे छे ते अने चक्रिय घटक छे आ त्रणेय घटक ने ज्यारे बाद करवामां आवे छे त्यारे तमने जे घटक प्राप्त थाय छे जे घटक मळे छे तेने आपणे शुं कही शकीए अनियमित वधघट अथवा तो अनियमित घटक तरीके एने ओळखावी शकीए छीए। तो जेने कहेवाशे यादच्छिक घटक तमने कोई बीजी व्याख्या अथवा तो बीजो अर्थ एनो आपी शकाय अथवा तरीके कि कुदरती परिबळों अथवा तो मानव सर्जित जेटला परिबळों छे राजकीय परिबळों के कोईपण प्रकारनी अन्य आकस्मिक एटले कि क्यारेक अचानक ज कोई परिस्थितिनुं निर्माण थई जाय तेवी परिस्थिति तो एवा प्रकारनी आकस्मिकताने कारणे सामायिक श्रेणीनी चल राशि जे छे ई चल राशि एटले के वाई टीमां थता सूचक वधघटने सूचक वधारा घटाड़ाने तमे यादच्छिक अथवा तो अनियमित घटक तरीके ओळखावी शको जेने आपणे संकेतमां आरटी वडे दर्शाववामां आवे छे। एटले के कोईपण प्रकारना परिबळो होय जेमां मानव सर्जित परिबळो पण आवी जाय अने कुदरती परिबळो पण आवी जाय राजकीय परिबळो होय के कोई अन्य एवा परिबळो होय जेना कारणे तमारे आकस्मिकता अथवा तो कोईपण प्रकारनी जे आकस्मिक परिस्थिति उद्भवती होय तो ए आकस्मिक परिस्थितिना कारणे पण शुं थती जोवा मळे छे वधघट जोवा मळे छे। तो आ केवा प्रकारनी वधघट कही शकाय अनियमित प्रकारनी वधघट छे जेने आपणे संकेतमां आरटी वडे पण दर्शावी शकीए छे। तो आ हतुं तमारुं आपनुं चोथुं घटक जे आपणे अहींया पूरुं करीए छे यादच्छिक अथवा तो अनियमित घटक। હવે આગળનો એક નવો પોઈન્ટ છે કે તમારું જે સામાયિક શ્રેણી છે એ સામાયિક શ્રેણીનો અભ્યાસમાં મહત્વ શું છે એટલે કે આપણે સામાયિક શ્રેણીનો ઉપયોગ શા માટે કરીએ છીએ એનું મહત્વ શું જોવા મળે છે તો એના મહત્વના પોઈન્ટ જોઈએ એમાં સૌથી પહેલું છે કે ચલ રાશિની કિંમતમાં થતા ફેરફારની દિશા અને એની તરાહ જાણી અને ભૂતકાળમાં પ્રવર્તેલી સ્થિતિની જાણી શકાય। એટલે કે તમારી જે તે ચલરાશિ છે એ ચલરાશિ અનુસાર તમારી ચલરાશિમાં થતા ફેરફારની તમે દિશા જાણી શકો છો કેવા પ્રકારની દિશા છે અને તરાહનો મિનિંગ થાય કે અસર જાણી શકો છો કે તમારી ચલરાશિમાં જે તે ફેરફાર થાય છે એના ઉપર કેવા પ્રકારની અસર ઉદ્ભવી રહ્યું છે તો એ અસરને તમે જાણી અને ભૂતકાળમાં તમે જે પરિસ્થિતિનો સામનો કર્યો છે એ પરિસ્થિતિના સામના અંગેની સાચી વિગત જે હોય એ સાચી વિગત તમે અહીંયા જાણી શકો છો। બીજો એનો પોઈન્ટ છે કે ભવિષ્યની કિંમતોનું અનુમાન અહીંયા કરી શકાય છે। તમારી જે તે ચલરાશિમાં ફેરફાર થાય છે કોઈપણ પ્રકારની દિશાને કારણે કોઈપણ પ્રકારની તરાહ અસરના કારણે તમારા જે તે ચલરાશિમાં ફેરફાર થાય એ ફેરફારને આધારે આપણને જે તે કંઈ નુકસાન ભોગવવું પડ્યું હોય એ નુકસાન હવે આપણે ભવિષ્યમાં ભોગવવાની જરૂર ઉદ્ભવે નહીં એના માટે આપણે શું કરીએ છીએ કે ભવિષ્યની કિંમતોનું અહીંયા પૂર્વાનુમાન કરી શકીએ છીએ જેના આધારે તમે સરળતાથી કોઈપણ ભવિષ્યને લગતા જે તે નિર્ણયો છે સામાયિક શ્રેણીને લગતા જે કંઈ નિર્ણયો હોય એ તમે સરળતાથી અહીંયા લઈ શકો છો।
ત્રીજું એનું મહત્વ છે કે સરકારી તંત્ર હોય, વેપારી હોય, ઉદ્યોગપતિઓ છે વગેરે જે પણ કાંઈ નીતિ નિયમો કે નીતિ વિષયક જે કાંઈ નિર્ણયો લેતા હોય એ નિર્ણય તમને ભવિષ્યની યોજનાઓ ઘડવા માટે અહીંયા તમને ઉપયોગી થાય છે. હવે જેટલા પણ મહત્વના વ્યક્તિઓ છે એટલે કે સરકાર છે, વેપારીઓ છે, એ બધા ઉદ્યોગપતિઓ છે, એ શું કરે છે, મહત્વના નિર્ણયની યોજનાઓ તૈયાર કરતા હોય. એ યોજનાને આધારે ભવિષ્યમાં કેવા પ્રકારની મુશ્કેલીઓ આવશે એના આધારે એ લોકો શું કરી નાખે છે, યોજનાઓ તૈયાર કરે છે, જેના કારણે ભવિષ્યમાં ઓછામાં ઓછા નુકસાનનો સામનો કરવો પડે અથવા તો નહિવત પ્રમાણના નુકસાનનો સામનો કરવો પડે એના માટે શું કરે છે, અહીંયા જેટલા પણ સરકારી તંત્રો હોય, વેપારીઓ હોય, ઉદ્યોગપતિઓ હોય, એ શું કરે છે, નીતિ વિષયક નિર્ણયો અહીંયા લેવાની શરૂઆત કરે છે, જેના આધારે એ ભવિષ્યમાં સારામાં સારી યોજનાઓ છે એ યોજનાઓ અહીંયા ઘડી શકે છે. ત્યાર પછીનો એનો ચોથો ઉપયોગ કે ચોથું મહત્વ છે કે સરકારી તંત્ર, વેપારીઓ, ઉદ્યોગપતિ વગેરે વર્તમાન કામગીરીને ભૂતકાળમાં થયેલી કામગીરી સાથે શું કરે છે, અહીંયા સરખામણી કરે છે અને એના આધારે તુલનાત્મક અભ્યાસ અહીંયા કરી શકે છે. જેટલા પણ મહત્વના વ્યક્તિઓ છે, સરકારી તંત્ર છે, વેપારીઓ છે, ઉદ્યોગપતિઓ છે, એ શું કરે છે કે ભૂતકાળ વર્તમાનમાં કઈ બાબત ઉપર ધ્યાન આપશે કે ભૂતકાળમાં જે કાંઈ ભૂલો થઈ ગઈ છે એ ભૂલો, એ ભૂતકાળની ભૂલો અને વર્તમાનમાં એ વસ્તુ રિપીટેશન ન થાય એના માટે અહીંયા તુલના કરવામાં આવે છે કે ભૂતકાળમાં આપણે આ પ્રમાણનું કરેલું હતું, હવે વર્તમાનમાં આપણે આ પ્રકારના યોજનાઓ તૈયાર કરી શકીએ, અથવા તો ભૂતકાળમાં કોઈ યોજનાને કારણે ફાયદો થયો હોય તો વર્તમાનમાં એ વસ્તુને ફરીથી અપ્લાય કરી શકીએ, અથવા તો ભવિષ્યમાં પણ એ જ વસ્તુને રૂટીન તરીકે આપણે લઈ શકીએ, એના માટે અહીંયા શું કરવામાં આવે છે, તુલનાત કરવામાં આવે છે અને એના આધારે તુલનાત્મક અભ્યાસને આધારે તમે કોઈપણ પ્રકારના જે કાંઈ નીતિ વિષયક નિર્ણયો હોય એ નીતિ વિષયક નિર્ણયો લેવામાં મદદરૂપ એ સાબિત થઈ શકતું હોય છે. તો આ હતા આપણા સામાયિક શ્રેણીના મહત્વના પોઈન્ટ. હવે આના પછી છે કે સામાયિક શ્રેણીનું તમે પૃથ્થકરણ કરો છો, એનું વિશ્લેષણ કરો છો, તો એના આધારે કેવા કેવા પ્રકારના ઉપયોગો આપણને થઈ શકે, તો એ ઉપયોગોના પોઈન્ટ જોઈએ. એમાં સૌથી પહેલો પોઈન્ટ છે કે ભૂતકાળની પરિસ્થિતિ જાણી શકાય અને તેના પરથી તમે ચલનની દિશા અને પ્રકાર અને તેનું જે માપ છે એ માપ તમે અહીંયા જાણી શકો છો. ભૂતકાળમાં જે પણ કાંઈ તમે નિર્ણય લીધા હોય, જે પણ કાંઈ પરિસ્થિતિ સર્જાણી હોય, એ પરિસ્થિતિ તમે અહીંયા સરળતાથી જાણી અને એની જે તે દિશા હોય કે પ્રકાર કે માપ કે એની અસર એ તમે અહીંયા સરળતાથી માપી શકો. જો તમારે નીતિ વિષયક નિર્ણય લેવામાં કોઈ પણ પ્રકારની ત્રુટિ રહી ગઈ હોય તો એ પણ તમે અહીંયા સરળતાથી જાણી શકો અને ભૂતકાળમાં જે કાંઈ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું એના વિશેની સરળતાથી માહિતી મેળવી શકો છો. ત્યાર પછીનો બીજો એનો ઉપયોગ છે કે આંકડાશાસ્ત્રીય રીતો દ્વારા ચાલતી કેટલીક ભવિષ્યની કિંમતોનું અહીંયા તમે અનુમાન કરી શકો છો. જે આપણે અહીંયા મહત્વમાં બીજો પોઈન્ટ જ જોયો હતો કે ભવિષ્યની કેટલીક યોજના હોય, ભવિષ્યના કેટલાક પણ અહીંયા પૂર્વ નિર્ધારિત કરવા માટે કિંમતોની અનુધારણા કરવાની હોય તો એ પણ તમે અહીંયા સરળતાથી અનુમાન કરાવી શકો છો અને ભવિષ્ય માટેની નીતિ વિષયકની જે નિર્ણય લેવાના હોય એ તમે સરળતાથી અહીંયા લઈ શકો છો. ત્યાર પછીનો ત્રીજો એનો પોઈન્ટ છે કે મેળવેલી અનુમાનિત કિંમતોને આધારે તમે ભવિષ્ય માટે યોગ્ય નિર્ણય લઈ અને તથા ભાવિ કાર્યનું અહીંયા તમે શું કરાવી શકો છો, આયોજન કરી શકો છો. પૂર્વાનુમાન કરો છો ભવિષ્ય માટે કે ભૂતકાળમાં જે કાંઈ પરિસ્થિતિ ઉદ્ભવી હતી એના આધારે તમે વર્તમાનમાં એ વસ્તુ માટેની શું કરો છો, તુલના કરો છો અને એ તુલનાને આધારે ભવિષ્યમાં એવી કોઈ પણ પ્રકારની ભૂલો ઉદ્ભવે નહીં એના માટેના કાર્ય અહીંયા સામાયિક શ્રેણીમાં કરવામાં આવતા હોય. તો તમે જે અનુમાનિત કિંમતો નક્કી કરો છો એ અનુમાનિત કિંમતના આધારે યોગ્ય પ્રકારના નિર્ણય લેવાની કાર્યવાહી હાથ ધરો છો, જેના કારણે તમે ભાવિ કાર્યનું અહીંયા યોગ્ય રીતે આયોજન પણ કરાવી શકો છો. ત્યાર પછીનો ચોથો એનો પોઈન્ટ છે, જુદા જુદા સમયે અથવા તો સ્થળે આપેલા ચલમાં થતા ફેરફારની તમે અહીંયા તુલના કરાવી શકો છો. અલગ અલગ સમય, અલગ અલગ સ્થળની જે પણ કાંઈ આપણને માહિતી મળે છે એ માહિતીને આધારે પણ આપણે અહીંયા તુલના કરાવી શકીએ છીએ. કોઈ સાલ વચ્ચે અને એ જે તે સાલમાં અલગ અલગ સ્થળોમાં
पूर्व निर्धारित रीते नक्की थयेला जेटला पण चल राशि छे ए चल राशि में केवा प्रकारना फेरफारो थाय छे ए चल राशिना फेरफारो ने आधारे पण तमे अहींया एनु महत्व होय के उपयोग छे ए शोधी सको छो अने जेना आधारे जो पण काई त्रुटी रही गई होय तो एमां ए त्रुटीमां तमे शुं करावी शको छो फेरफार अथवा तो सुधारात्मक कार्य करावी शको छो। अने पांचमो एनो उपयोग छे लास्ट के अनुमानित जे पण काई तमारी किंमतो छे के वर्तमाननी जे पण काई साची किंमतो होय ए वच्चे तमे शुं करावी शको छो तुलना करावी शको अने एना आधारे तमे तफावत जाणी शको अने तफावत शोधी शकाय। एटले के आपणे त्रीजा चेप्टर में जोई गया था कि कोई पण प्रकारनी त्रुटी रही गई होय त्रुटी एटले के तफावत नबड़ाई। हवे ए जे तमारी किंमत तमे अनुमानित किंमत नक्की करेली छे ए अनुमानित तमारी किंमत अने तमारी जे पण काई साची किंमतो छे ए बन्ने वच्चे तमे शुं करावो छो तफावत शोधावो छो विचलन शोधो छो ए विचलन ए तमारी त्रुटि ए जे तमने प्राप्त थाय छे एना आधारे तमे साची किंमतना आधारे तमे एनी जे ते भूल होय ए भूल तमे अहींया शोधी शको छो अने ए भूलने शोधाई जाय त्यारबाद जो सुधारात्मक पगलाओ हाथ लई शकाता एवा होय तो तमे सरळताथी ए पगलाओ तमे करी अने सुधारात्मक पगला हाथ धरी शको छो। तो आजना आपना थियरिकल पॉइंट में आपणे जोयुं कि जे आपनो बाकी रही गयेलो घटक हतो एना विषेनी माहिती मेळवी त्यार पछी सामायिक श्रेणीनो अभ्यास में शुं महत्व रहेलू छे अने एना पृथक्करणनो शुं उपयोग करी शकीए छे एना विषेनी माहिती आपणे आजना सेशन में मेळवी। हवे पछीना सेशन में आना विषेनी विस्तृत बीजी अन्य चर्चाओ आगळ वधारीशुं। त्यां सुधी आ वीडियो पसंद आव्यो होय तो लाइक करो शेर करो अने सब्सक्राइब करवानुं ना भूलशो। थैंक यू।